હેલો ફ્રેન્ડ્સ, ધીસ ઇઝ અમિત રંગાણી એન્ડ વેલકમ બેક ટુ અવર યુટ્યુબ ચેનલ. આપણે આજે અભ્યાસ કરવાના છીએ ધાતુના એસિડ સાથેની રાસાયણિક પ્રક્રિયા વિશે. તો તમને ખબર જ છે, થિયરીમાં તમે ઓલરેડી ભણી ચૂક્યા છો કે જ્યારે ધાતુની એસિડ સાથે રાસાયણિક પ્રક્રિયા થાય છે ત્યારે ક્ષાર અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. તો એ હાઇડ્રોજન વાયુનો ગુણધર્મ શું છે? હાઇડ્રોજન વાયુ એ દહનશીલ વાયુ છે, એટલે કે એને પોતે એ જાતે સળગે છે. તો દહનશીલ વાયુ છે, કેવી રીતે સળગે એનો પ્રેક્ટિકલ આજે આપણે ભણીશું. તો એના માટે સૌપ્રથમ જુઓ, આપણે લીધેલો છે ઝીંક પાવડર, એટલે કે આપણે જે તમે દાણાદાર ઝીંક કહો ને એ લીધેલો છે દાણાદાર ઝીંક પાવડર છે. ત્યારબાદ લીધેલું છે સાંદ્ર H2SO4 સલ્ફ્યુરિક એસિડ, સાંદ્ર H2SO4 લીધેલો છે. ઓકે, તો શરૂઆત કરીએ પ્રેક્ટિકલ માટે. તો મેં ઓલરેડી બીકરમાં ઝીંકના ટુકડા લીધેલા જ છે. તો એ ઝીંકના ટુકડામાં આપણે શું કરીશું? H2SO4 ઉમેરવાનો છે. જેવો આપણે H2SO4 ઉમેરીએ તરત જ એમાંથી હાઇડ્રોજન વાયુ રિલીઝ થાય છે, હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. તો આ હાઇડ્રોજન વાયુને આગ લગાવવા માટે, એટલે કે એ પોતે દહનશીલ વાયુ છે, જાતે સળગે છે, એ ગુણધર્મને ચેક કરવા માટે આપણે રાખીશું દિવાસળી. અને એ દિવાસળી પરથી આપણને ખબર પડશે કે એ હાઇડ્રોજન વાયુ જાતે સળગે છે. ઓકે, તો જુઓ, પહેલા આપણે દિવાસળી રાખીશું, પછી આપણે એની અંદર H2SO4 ઉમેરીશું. હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય એટલે તરત જ એ આગ પકડે છે. ઓકે, તો જોજો જુઓ, હાઇડ્રોજન વાયુ જેટલો ઉત્પન્ન થયો એટલી આગ એને પકડી છે. બરાબર, આનો મીનિંગ શું થાય? હાઇડ્રોજન વાયુ પોતે સળગે છે, એટલે કે હાઇડ્રોજન વાયુ એ દહનશીલ વાયુ છે.